சௌரியந்தானம் நமோ நுரி சௌதானம் நமோ நுரி சௌராயிரியம் நமோ நுரி சௌஜாயனம் நமோ நுரி சௌ திராவதி சாவணம் ஓம்காரமெங்கு சயுக்த நித்யம் ஜாயந்தி யோகின காமதம் ஓஷதம் செய்யும் காராய நமோ நம மங்களம் பகவானையோ மகிழம் ஊக்கமோகி மங்களம் குன்கொண்டாரியோ ஜெயந்திரமோ சுமங்கலம் நமா சுமரி சாராய कलश अमृत अमृत चंद्राचार्य भगवान रचित आत्मख्याति टीका साथे जे कलश रचाया ते 278 कलश नु આ સ્વતંત્ર શાસ્ત્ર તે કળશ અમૃત એનો સ્વાધ્યાય આપણે કરી રહ્યા છીએ. એમાં મંગલાચરણનો પહેલો શ્લોક આપણે કર્યો છે. આજે બીજો શ્લોક લઈએ છીએ. અનંત ધર્મણ તત્વ પશ્યંતી પ્રત્યગાત્મન અનેકાંતમયી મૂર્તિ નિત્યમ એવ પ્રકાશતામ. ખંડાન્વય સહિત અર્થ એમાં પંડિત રાજમલજી કહે છે કે નિત્યમ એવ પ્રકાશતામ, નિત્યમ સદા ત્રિકાળ, નિત્ય હંમેશા સદા ત્રિકાળ ત્રણેય કાળે જે રહે છે તે નિત્ય છે. પ્રકાશતામ પ્રકાશ કરો, નમસ્કારની સાથે એવું એવી ભાવના ભાવી છે કે એમ પ્રકાશ કરો, એટલું કહી અને નમસ્કાર કર્યા. સદાકાળ ત્રિકાશ પ્રકાશ ત્રિકાળ પ્રકાશ કરો એટલું કહી અને નમસ્કાર કર્યા. તો કોને નમસ્કાર કર્યા, તે કોણ છે એવું જે નિત્ય રહે છે અને નમસ્કાર કરવા યોગ્ય છે? તો કહે છે કે અનેકાંતમયી મૂર્તિ. અનેકાંતમય એટલે એકાંત નથી, એટલે ન એકાંત એટલે અનેકાંત. અનેકાંત અર્થાત સ્યાદવાદ, અનેકાંત વસ્તુનું સ્વરૂપ છે અને તેને કહેનારી જે પદ્ધતિ છે તે સ્યાદવાદ છે. વસ્તુનું સ્વરૂપ અનેકાંત છે. જુદી જુદી અપેક્ષાથી વસ્તુ સ્વરૂપને સમજવામાં ના આવે અને માત્ર એક જ અપેક્ષાથી કોઈ પણ વસ્તુનો વિચાર કરીએ તો એકાંત મિથ્યાત્વનો પ્રસંગ આવે, એટલે એવું ન થાય એ માટે વસ્તુ સ્વરૂપને અનેકાંત દ્વારા સમજવું જોઈએ. અનેકાંત દ્વારા વસ્તુ સ્વરૂપને સમજીએ છીએ તો જ પ્રમાણ જ્ઞાન થાય છે, અને જ્યાં સુધી પ્રમાણ જ્ઞાન ન થયું હોય અને એક નય દ્વારા એકાંતે વસ્તુ સ્વરૂપને સમજવામાં આવે તો પછી જે પ્રયોજન છે એ પ્રયોજન સિદ્ધ થતું નથી. એટલે વસ્તુ સ્વરૂપને અનેકાંત દ્વારા જ સમજવું જોઈએ. અને જીનેશ્વર ભગવાનની વાણી છે તે એવી અનેકાંતમય વાણી છે, એ સ્યાદવાદ મુદ્રિત વાણી છે. ભગવાનની વાણી કેવી છે કે જે અનેકાંતમય છે, અર્થાત એ સ્યાદવાદ મુદ્રિત વાણી છે. અને અહીંયા એની વાત ચાલી રહી છે કે એ વાણીને સરસ્વતી કહેવામાં આવી છે. તો કે છે કે અનેકાંત અર્થાત સ્યાદવાદ તેમય અર્થાત તે જ છે મૂર્તિ એટલે સ્વરૂપ જેનું, એવી છે સર્વજ્ઞની વાણી અર્થાત દિવ્યધની. એને નમસ્કાર કર્યા જે સદા ત્રિકાળ પ્રકાશ કરો, ત્રણેય કાળે જેનો પ્રકાશ થાઓ એટલે કે એવી દિવ્ય ધ્વનિ જીનેશ્વર ભગવાન સર્વજ્ઞ પરમાત્માની જે વાણી છે એ ત્રણેય કાળે જીવોને પ્રાપ્ત થાઓ એમ કહી અને નમસ્કાર કર્યા છે. એટલે નિત્યમ એવ પ્રકાશતામ, નિત્યમ પ્રકાશતામ એટલે પ્રકાશ કરો એટલું કહીને નમસ્કાર કર્યા. અને તે કોણ? તો કે છે કે તે વાણી. અને એ વાણી કેવી?
તો એમાં એમ કહ્યું કે અનેકાંતમય મૂર્તિ એટલે કે જે અનેકાંત સ્વરૂપ છે, સ્યાદવાદ રૂપ છે, તેમય છે તે મૂર્તિ. મૂર્તિ એટલે બીજી કોઈ મૂર્તિની અહીંયા વાત નથી, એટલે મૂર્તિનો અર્થ અહીંયા થાય છે સ્વરૂપ, જે અનેકાંતમય વાણીનું સ્વરૂપ છે એને મૂર્તિ કહી છે, એ સર્વજ્ઞની વાણી અર્થાંત દિવ્ય ધ્વનિ. હવે અહીંયા કહે છે કે આ અવસરે આશંકા ઉપજે છે, શંકા નથી આશંકા છે, કોઈને એમ થાય કે આ અનેકાંત કહીએ ત્યારે તો અનેક નય દ્વારા વસ્તુ સ્વરૂપને કહેવામાં આવ્યું હોય, તો પછી એમાં સાચું શું, ખોટું શું, શું પ્રયોજન ભૂત એ બધું કેવી રીતે સમજાશે, એટલે એમાં તો સંશય ઊભો થાય છે. શું કહે છે કે આ અવસરે આશંકા ઉપજે છે કે કોઈ જાણશે કે અનેકાંત તો સંશય છે. સંશય શા માટે લાગે કે અનેક નય દ્વારા વસ્તુ સ્વરૂપને પ્રકાશવામાં આવે, જુદા જુદા નયથી વસ્તુનું વર્ણન કરવામાં આવે, તો કોઈને એવો પ્રશ્ન થાય કે આમાં અમારે શું સમજવું, અમારે માટે શું પ્રયોજનભૂત છે, આ તો બધી તમે જુદી જુદી રીતે વાત કરી દીધી, એકને એક વસ્તુ માટે તો મારે શું સમજવું, એટલે આમાં તો સંશય છે, આવું કોઈને લાગે. એટલે કહે છે કે આ અવસરે આશંકા ઉપજે છે કે કોઈ જાણશે કે અનેકાંત તો સંશય છે. તો પંડિત રાજમલજી કહે છે કે સંશય મિથ્યા છે, એવો સંશય રાખવા જેવું નથી. સંશય એમાં સંશય માનવો એ જ અજ્ઞાન છે, મિથ્યાત્વ છે. જ્યારે વસ્તુ સ્વરૂપને પૂર્ણપણે પ્રકાશવામાં આવે, અનેક નય દ્વારા પ્રકાશવામાં આવે, અનેક દ્રષ્ટિકોણ દ્વારા પ્રકાશવામાં આવે, તો એ જ્ઞાન પ્રમાણ જ્ઞાન છે, એ સાચું જ્ઞાન છે, અને એને લીધે પછી કોઈ પ્રશ્ન રહેતા નથી. એ વસ્તુના સ્વરૂપને સમજવામાં પછી કોઈ પ્રશ્ન રહેતા નથી, કોઈ વિકલ્પ ઉઠતા નથી. જ્યારે એને પૂરેપૂરું જાણી લઈએ છીએ તો કોઈ વિકલ્પે ઉઠતા નથી. એટલે ખરી રીતે જોઈએ તો અનેકાંત દ્વારા વસ્તુ સ્વરૂપને જાણવું એ સંશય રહિત થવા માટે એનો એકમાત્ર માર્ગ છે. કોઈ પણ વાતમાં આપણને જ્યારે સંશય પડે છે તો સંશય થવાનું કારણ શું છે, કેમ કે એમાં આપણે કોઈક વાતને જાણતા નથી, માટે આપણને એને માટે સંશય થાય છે. જ્યારે વસ્તુને બધા પડખેથી, બધા દ્રષ્ટિકોણથી, સર્વ નયથી જ્યારે જાણી લઈએ, જેમ છે તેમ જાણી લઈએ, તો બધા સમાધાન પ્રાપ્ત થઈ જાય, અને બધા સમાધાન પ્રાપ્ત થઈ જાય તો પછી કોઈ વિકલ્પ ઉત્પન્ન નથી થતો એના સંબંધીનો, કોઈ સંશય રહેતો નથી. અને જુદી જુદી અપેક્ષાથી જ્યારે એ વસ્તુને સમજીએ છીએ ત્યારે જેવું પ્રયોજન છે એવા પ્રયોજનભૂત દ્રષ્ટિકોણથી એનું કેવું સ્વરૂપ છે એ આપણને અંતરમાં સ્પષ્ટ છે. જે જે દ્રષ્ટિકોણથી એ વસ્તુને આપણે વિચારીએ, એ બધા જ દ્રષ્ટિકોણથી આપણે જ્યારે એને જાણીએ છીએ, તો પછી જ્યારે જે પ્રયોજન છે એ પ્રયોજનને માટે કયા દ્રષ્ટિકોણથી આપણે એ વસ્તુના સ્વરૂપને સમજવાનું છે, તો એ માટે પછી કોઈ વિકલ્પ કે પ્રશ્ન ઉઠતા નથી. તરત જ ખ્યાલ આવે છે કે આ દ્રષ્ટિકોણથી આ વાત આ રીતે પણ બરાબર છે, અને અત્યારે મારું પ્રયોજન આ છે, તો અહીંયા આ દ્રષ્ટિકોણથી હું એને લઉં, એવું સ્પષ્ટ થઈ જાય છે. એક જ વ્યક્તિને આપણે કાકા કહીએ, મામા કહીએ, પિતા કહીએ, પુત્ર કહીએ, બધું કહીએ છીએ, તો ગૂંચવાળો નથી થતો. કેમ કે આપણે જાણીએ છીએ કે કોને માટે આપણે વાત કરવી છે. જ્યારે ભાણેજ આવે છે ત્યારે એમ કહીએ છીએ કે મામા આમ કરે છે, મામા તેમ કરે છે. ભત્રીજો આવે છે ત્યારે આપણે એને એમ કહીએ છીએ કે અત્યારે કાકા કામ કરે છે, કાકા આમ કરે છે, કાકા તેમ કરે છે. એટલે ભૂલ નથી થતી. એવી રીતે જ્યારે વસ્તુ સ્વરૂપને અનેક નય દ્વારા જાણીએ છીએ તો ઉલટા સંશય જે છે એના તો સમાધાનો થઈ જાય છે. કોઈ સંશય ઉત્પન્ન થતો નથી, વિકલ્પો રહેતા નથી, એટલે એમાં સંશય થાય છે એ વાત મિથ્યા છે, ખોટી વાત છે. અને તેનું આમ સમાધાન કરવું, પંડિતજી કહે છે કે અનેકાંત તો સંશયનો દૂરીકરણશીલ છે, એ તો દૂર કરનાર છે, સંશયનો દૂરીકરણશીલ છે, અને વસ્તુ સ્વરૂપનો સાધનશીલ છે. અને પછી એનું વિવરણ કર્યું છે કે એ ખરેખર તો વસ્તુના જેમ છે તેમ સ્વરૂપને જણાવનાર છે, અને એમાં એ જે કોઈ પણ પ્રકારના
આશંકાઓ થતી હોતી આશંકાને દૂર કરનાર છે એવું અનેકાંત છે. અને એના વિવરણમાં એ કહે છે કે જે કોઈ સત્તા સ્વરૂપ વસ્તુ છે તે દ્રવ્ય ગુણાત્મક છે. કોઈ પણ વસ્તુનો વિચાર કરીએ તો એ વસ્તુ ભગવાને છ પ્રકારના દ્રવ્ય જોયા, તો દરેક દ્રવ્ય જે છે એ દ્રવ્ય છે એ ગુણોના સમૂહ રૂપ છે, એટલે દ્રવ્ય ગુણાત્મક વસ્તુ છે. અને દ્રવ્ય ગુણાત્મક વસ્તુ જે છે તે અનાદિની એવી ને એવી ટકી રહી છે, એટલા માટે કે એ નિત્ય છે, અવિનાશી છે, અને એના ગુણોનું જે પરિણમન થાય છે તે સ્વતંત્ર એના પોતાથી થાય છે, એમાં બીજું અન્ય દ્રવ્ય કોઈ રીતે હસ્તક્ષેપ કરતું નથી, એને કોઈ રીતે પરિણમાવતું નથી. એટલે કોઈ પણ દ્રવ્ય બીજા અન્ય દ્રવ્યને પરિણમાવતું નથી, એમાં ફેરફાર કરી શકતું નથી, એમાં પ્રભાવ પાડતું નથી. એટલે દરેક દ્રવ્ય સ્વતંત્રપણે પોતે પોતાના ગુણોના સમૂહ સહિત એ એવું ને એવું ટકી રહ્યું છે. અને એનું કાર્ય, એ દરેક દ્રવ્યનું કાર્ય એના જેટલા પ્રદેશ છે એ પ્રદેશ સુધી જ છે, એની બહાર એ બીજે ક્યાંય એનું કાર્ય પહોંચતું નથી. આવું વસ્તુનું સ્વરૂપ છે, આવું દ્રવ્ય ગુણાત્મક છે, અને એનું પરિણમન આ રીતે છે, અને એના જે પ્રદેશો છે તે પ્રદેશોમાં જ એનું કાર્ય થાય છે. એટલે જીવ દ્રવ્યનો વિચાર કરીએ તો જીવ દ્રવ્ય અસંખ્ય પ્રદેશાત્મક દ્રવ્ય છે. દરેક જીવ અસંખ્ય પ્રદેશાત્મક છે, અને એ અસંખ્ય પ્રદેશમાં દરેક પ્રદેશમાં અનંત ગુણ રહ્યા છે, અને દરેક ગુણનું ભવન અંદરમાં ચાલી રહ્યું છે એવું એ દ્રવ્ય છે. તો એમ એ એની સત્તા છે, એમ એની સત્તા છે. જે કોઈ સત્તા સ્વરૂપ વસ્તુ છે તે દ્રવ્ય ગુણાત્મક છે. તેમાં જે સત્તા અભેદપણે દ્રવ્ય રૂપ કહેવાય છે, અભેદપણે જેને આપણે કહીએ કે આ દ્રવ્ય, આ જીવ દ્રવ્ય કહીએ, અને એ અસંખ્યાત પ્રદેશ પ્રમાણ એવું જીવ દ્રવ્ય જે છે એટલી એની સત્તા છે, એમાં જે રહ્યું છે એને આપણે અભેદપણે જ્યારે જોઈએ તો એને દ્રવ્ય કહીએ, એટલે જીવ દ્રવ્ય કહેવાય. એટલે તેમાં જે સત્તા અભેદપણે દ્રવ્ય રૂપ કહેવાય છે તે જ સત્તા ભેદપણે ગુણ રૂપ કહેવાય છે. અને એ જ જીવ દ્રવ્યને આપણે ભેદ પાડીને કહીએ તો એમ કહીએ કે અનંત ગુણનો પિંડ, તો એમ કહીએ કે અનંત ગુણનો સમૂહ. એ ભેદ પાડીને કહ્યું, પણ એ અનંત ગુણનો સમૂહ જે કયો, એ જે સત્તા કહી, એ અને જે જીવ દ્રવ્ય જે અભેદપણે કહ્યું, એ બે કાંઈ જુદા નથી. એટલે એ એક જ વસ્તુ છે, પણ એને બે રીતે કહેવામાં આવી, ભેદ રૂપે પણ કહેવાય અને અભેદ રૂપે પણ કહેવાય. જ્યારે વસ્તુ અભેદ છે અને એને જ્યારે આપણે સમજવા માંગીએ છીએ તો એને ભેદ પાડીને આપણે સમજીએ છીએ. ભેદ પાડી અને વસ્તુ સ્વરૂપને સમજવાનું છે, એટલે આપણે એને ભેદ પાડીને સમજીએ છીએ. વસ્તુ અભેદ છે તો એમાં જે સત્તા અભેદપણે દ્રવ્યરૂપ કહેવાય છે તે જ સત્તા ભેદપણે ગુણરૂપ કહેવાય છે. અને આનું નામ અનેકાંત છે, આનું નામ અનેકાંત છે. અભેદપણે અભેદ નહીંથી એ જીવ દ્રવ્ય છે, કોઈ પણ દ્રવ્યને માટે લઈએ તો પણ, અને ભેદ નહીંથી એ ગુણોનો સમૂહ છે. એટલે બંને નહીંથી વાત કરવામાં આવી, એટલે આ અનેકાંત દ્વારા વસ્તુ સ્વરૂપને પ્રકાશવામાં આવ્યું, વસ્તુ સ્વરૂપને કહેવામાં આવ્યું. માત્ર આપણે એમ જ કહેત કે એ દ્રવ્ય રૂપ છે તો પછી પ્રશ્ન થાત કે દ્રવ્ય છે તો શું છે, કેવું છે, કેવી રીતે બન્યું છે, અનેક પ્રશ્ન થાત. પણ જ્યારે એને એમ કહું કે એ ગુણ રૂપ છે, અનંત ગુણના સમૂહ રૂપ છે, અનંત ગુણનો પિંડ છે, આ બધી વાત સાથે કહી દીધી, એ ભેદ નહીંથી કરી, તો પછી એના પ્રશ્ન થતા નથી. એટલે વસ્તુ સ્વરૂપ આપણને પ્રમાણ જ્ઞાન દ્વારા સાચી રીતે સમજાય છે, આ બંને નહીંથી આપણે વસ્તુ સ્વરૂપને સમજીએ છીએ, ભેદ નહીંથી અને અભેદ નહીંથી, તો ઉલટા આપણને સમાધાનો થઈ જાય છે અને કોઈ સંશય રહેતો નથી. તો પંડિતજી આગળ એમ હવે સમજાવે છે કે વસ્તુ સ્વરૂપ અનાદિ નિધન આવું જ છે. આ વસ્તુ સ્વરૂપ અનાદિથી છે અને એનો અંત નથી. અનાદિ નિધન, જેનું નિધન નથી એટલે કે એનો નાશ નથી, એ નિત્ય વસ્તુ સ્વરૂપ આવું જ છે. કોઈનો સહારો નથી, એને કોઈની સહાય નથી, સહાયની એને જરૂર નથી, એ પોતે સ્વયં પોતાથી જ અસ્તિત્વ
ધરાવે છે, પોતે પોતાથી જ પરિણમી રહ્યું છે, તેથી અનેકાંત પ્રમાણ છે. આ રીતે અનેકાંત છે તે પ્રમાણ છે. અને હવે જે વાણીને નમસ્કાર કર્યા તે વાણી કેવી છે એની વાત કરશે છે. તે વાણી કેવી છે એની વાત આગળ કરે છે. હવે એ વાણી કેવી છે એનો જે વિસ્તાર જે છે તે આપણે અત્યારે નથી લેતા. આજે આપણે આ વાતને સમજ્યા, અનેકાંતની વાતને અહીંયાથી જે રીતે છે તે રીતે સમજ્યા. એ અનેકાંત એ સંશય દૂર કરનાર છે અને એ વસ્તુનો સ્વભાવ છે. શીલ એટલે કહેતા સ્વભાવ છે, સાધનશીલ છે એટલે સાધનભૂત સ્વભાવ છે. એ વાત પણ ગુરુદેવે સમજાવી છે. અને આ જે સંશયને દૂર કરનારો એવો સ્વભાવ છે અને એ આ વાણીનો, એ ઓમકાર ધ્વનિ દિવ્ય ધ્વનિનો એવો સ્વભાવ છે. તો ત્યાં સુધી એની વાતને આપણે પૂજ્ય ગુરુદેવ પાસેથી સમજીએ. કળશ પ્રવચન, પ્રવચન બીજું. આ પ્રવચનમાં શરૂઆતમાં પૂજ્ય ગુરુદેવે પહેલા કળશમાં જે વાત આવી એનું થોડું પુનરાવર્તન કર્યું છે અને તે પછીથી બીજા કળશ ઉપરનો વિસ્તાર શરૂ કર્યો છે. તો તે બધું આપણે લઈએ છીએ. અનંત ધર્મના તત્વ પસંતિ પૃથગ આત્મા અનેકાંતમય મૂર્તિ નિત્યમય પ્રકાશ. પહેલા શ્લોકમાં એસા કહા કે સાર શુદ્ધ જીવ જો સાર હૈ ઉસકા જ્ઞાન ને ઉસકા અનુભવ કરના સાર હૈ. આત્મા સિવાય અલાવા દૂસરી ચીજ કા જ્ઞાન કરના વો જ્ઞાન નહીં. ઉદ્ગળ કા ધર્માસ્તિકા ધર્માસ્તિકા સંસારી અશુદ્ધ જીવ કા જ્ઞાન કરના વો જ્ઞાન નહીં ઓર સુખે નહીં. સંસારી અશુદ્ધ પરિણતિ વાળા જીવ કો જ્ઞાન ભી નહીં અને સુખ ભી નહીં. એ સંસારી અશુદ્ધ પ્રાણી કો જાનને વાળા જીવ કો ભી જ્ઞાને નહીં સુખે નહીં. શુદ્ધ જીવ જો આત્મા પવિત્ર ટિકાળી આનંદ કન્ન સચિદાનંદ પ્રભુ ઉસકા જ્ઞાન કરના વો જ્ઞાન ઓર ઉસકા આનંદ કા સ્વાદ લેના વો સાર. સમજમાં આવ્યા? બાકી સબ અસાર હૈ. તમારા જ્ઞાન જ્ઞાન કરના એ બધું અજ્ઞાનમાં જઈ શકે બધું તમારું. ઠીક બાપા કે કું જ્ઞાન છે એની પોતાની બુદ્ધિ ને કું જ્ઞાન છે એમ કે પેલું વકીલાત મને. એ જ્ઞાન શું કામ? અહીં તો ત્યાં સુધી ક્યાં પેલે કરશ મેં કે શુદ્ધ આત્મા સિવાય અલાવા દૂસરા પરમાણુ સે માનકર સારી જગત કી ચીજ જડ કી એ ઉસકો જ્ઞાન નહીં ને ઉસકો સુખ નહીં. પણ વો ખુદગળ કો જાનને વાલે કો ભી જ્ઞાન નહીં સુખ નહીં. ઓર પીછે ચાર તો ઠીક ધર્માકાશ કા. પણ સંસારી જીવ જો હૈ મલિન પરિણામી ઉસકો સુખ નહીં ઓર ઉસકો જ્ઞાન નહીં. પણ મલિન પરિણામી જીવ હૈ નિગોદ આદિ કા જીવ. ઉસકો જાનને વાલે કો ભી જ્ઞાન નહીં ને સુખ નહીં. સમજમાં આયા?
શુદ્ધ ભગવાન આત્મા પવિત્ર આનંદ સ્વરૂપ વિકાર કા ભાવ સે રહિત નિર્વિકારી ચૈતન્ય ઘન ભગવાન આત્મા ઓર શુદ્ધ કા જાનના વો જ્ઞાન ઓર યે સુખ કો જાનના વો સાર ઇન્દ્રિય આનંદ કા સ્વાદ રહી વાત છે. મોહનલાલજી હે રતનલાલજી અચ્છા રતલામ કેમ છે ને આવ્યા છે એ વાત ત્યાં હે રતનલાલજી મોહનલાલજી કા પુત્ર આયા છે દો દિન પહેલે રતલામ છે પહેલા કળશ મેં જૈસા લિયા આત્મા જો અપના શુદ્ધ ચૈતન હૈ અનંત આનંદ કંદી હૈ પર્યાય મેં અશુદ્ધતા હૈ વો તો અંશ મેં હૈ સંસાર ઓર સંસાર કા કારણ વો તો ઉસકી પર્યાય અવસ્થા અંશ મેં હૈ વસ્તુ જો હૈ ટિકાવરી દ્રવ્યગુણ શુદ્ધ ચૈતન ઘન ઉસમે કોઈ સંસાર કા ભાવ ભી નહીં ઓર સંસાર કા કારણ રૂપ ભાવ ભી ઉસમે નહીં. એસે ચૈતન્ય શુદ્ધ આનંદ ખંડ ખંડ ચૈતન્ય ખંડ પિંડ પ્રભુ શુદ્ધ ઉસકા સન્મુખ હોકર જ્ઞાન કરના વો જ્ઞાન બાકી સાફ સુખા જ્ઞાન કરના વો ભી જ્ઞાન નહીં. સમજ મેં આયા એસી ચીજ હૈ જગત ને કઠણ પડે પણ માર્ગ તો એસા હૈ એ તો પહેલે કળશ મેં કહા આ તો દૂસરા કળશ ઉસમે વિતરાગ કી વાણી કી બાત ચલતી હૈ સર્વજ્ઞ પરમેશ્વર ત્રિલોકનાથ ઉસકી દીવ ધ્વની વાણી દીવ ધ્વની સર્વજ્ઞ કી બાત તો કલ આઈ થી સર્વભાવાંતર છીદી ભાઈ સર્વભાવાંતર છીદાવી છી પણ એ વાત કોઈને ન બેઠી હોય તો કઈ આપણને કઈ ખબર નહીં એ વખતે ચોથી સર્વભાવાંતર છીદ્યા ગયા સર્વભાવ અતીત અનાગત વર્તમાન પર્યાય સહિત અનંત ગુણ બિરાજમાન જીતને જીવાદી પર ઉનકા અંતર છેદી એક સમય મેં યુગપત પ્રત્યક્ષ રૂપ સે જાનનશીલ જો કોઈ શુ જીવ શું ઉસકો મેરા નમસ્કાર. એ પહેલા કલશમાં આગળ રહે છે હવે ઉસકી વાણી કી બાત ચલતી હૈ સર્વજ્ઞ પરમેશ્વર એક સેકન્ડ કે અસંખ્ય મેં ભાગ મેં અનંત દ્રવ્યો ઉસકા ગુણો ને ઉસકી તીન કાલ કી પર્યાય એ તીન કાલ કી પર્યાય સહિત ગુણ સહિત દ્રવ્ય કો સર્વજ્ઞ પરમેશ્વર એક સમય મેં પૂર્ણ પ્રત્યક્ષ જાણતે હૈ નહીં કે છે ભાઈ કે બેન કીધું બહુ પ્રશ્ન ઉઠો ત્યાં પ્રાંતિમાં હુકમ ચંજ થાપતા હતા ને અજ્ઞા હું કઈ બધાને જાણે ખેતતા થોડું જાણે છે ને ખેત થાય તો આ બધું ત્રણ કા ત્રણ લોકો જાણે. અરે ભગવાન તને ખબર નથી પ્રભુ એ પર જાણવું નથી અપની પર્યાય મેં તીન કાલ તીન લોક કે જાણે કી તાકાત હૈ તો અપની પર્યાય કો અપને મેં અપને સે અપને ષટ કારક સે અપને સે જાણતે હૈ. ક્યાં કહી કે સર્વજ્ઞ જો પર્યાય હૈ એ પર્યાય કરતા હૈ અપની પર્યાય કા લોકા લોક હૈ અનંત પર્યાય સહિત દ્રવ્યગુણ
वो है तो यहाँ सर्वज्ञ पर्याय हुई, ऐसा नहीं। सूक्ष्म बात है भगवान, मार्ग भीतर का ये आत्मा में इसी शक्ति अनादि है, सर्वज्ञ शक्ति है, सर्वज्ञ स्वभाव है, सर्वज्ञ ये वस्तु जो आत्मा सत है, उसका सर्वज्ञपना उसका सत्व है, उसका कसे सत्व है सर्वज्ञ। ये सर्वज्ञ का पर्याय जो होती है, ये पर्याय सर्वज्ञ स्वभाव में से आती है, बाहर में से आती है, नहीं बाहर के काम से नहीं, निश्चय से। तो सर्वज्ञ जो पर्याय है, तीन काल तीन लोग को प्रत्यक्ष जानती पर्याय, ये पर्याय का कर्ता पर्याय है, ये पर्याय का कार्य पर्याय है। वो पर्याय का कार्य अनंत द्रव्यगुण पर्याय है, वो कार्य नहीं। कि ये पर्याय जानने में आया तो कारण हुआ नहीं, यहाँ पर्याय कार्य हुई, ऐसा नहीं। समझ में आया बनानल जी? सूक्ष्म बात है, समझ नहीं पड़ी कि दुनिया में थोटा है, मैं कहेंगे कोई पाई पैसा बे 5 करोड़ ने पुरुष न एक के पाए हुई, इसमें कुछ है नहीं, कुछ तो है, दूर में है नहीं। जिसको आत्मा का आनंद है, बोले नरक में आओ, सातवीं नरक में। भगवान अतीन्द्रिय आनंद ने मूर्ति प्रभु, इस रात में नरक में गए वो मिथ्या दृष्टि लेकर, उनका अंतर में पूर्वे सुना था संत उपासे, ये बात अंदर में याद आकर आत्मा में घुस गई अंदर में। दुख तो क्या कहे, इसकी दुख की स्थिति, पहली नरक का दुख की स्थिति, वो अनंत गुणी स्थिति। अब ये लोग विचार नहीं भूल गए सब, 25 वर्ष नो राजकुमार हो और अब जो नी पैदाश हो वर्ष नी, और उसका पिता ये लग्न एक दिन किया हो ते दिन, और ते दिन से लग्न करके ये राजकुमार को जमशेदपुर नी भट्टी में जीव तो नाखे, अने दुख हो, इससे अनंत गुणा दुख भगवान पहली नरक में 10,000 फीट में है। उत्कर्ष बात करी, अब जो पति राजकुमार 25 वर्ष पर नहीं लो 3 दिवस है। विषय लेने का रात्रि का भाव, उसमें शांत को कोई जीव तो लेने जमशेदपुर है, सुन के भाई जमशेदपुर में नहीं, क्यों भट्टी है ना, बड़ी भट्टी है, हम गए थे देखे, नर्मरम भाई ले गए थे, नर्मरम भाई था ना कमाणी क्या है ना, गए थे, मोटी भट्टी, अनेक मोटू था, पैडा था लोटा, अग्नि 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 अग्नि, अरे रे, ये राजकुमार ने ऐसी निरोगी स्थिति में, ऐसी अनुकूल स्थिति में, जवान स्थिति में, लग्न की स्थिति में, लग्न के पहले दिन में ये भट्टी में नाखे जीव तो भाई, ये दिखा न जाए दुख, ऐसा दुख, ये दुख से तो नारकी का 10,000 वर्ष की स्थिति का अनुगुणा दुख है। भूली गयो पण याद ही करे तारे ने भूली गयो, अनंत अनंत काल गायो छे त्या, ए स्थिति मां जरे आत्मसम्यक दर्शन पामे छे। आ तो पहली नर कहे, पण उससे बीजी तीजी चौथी छठी सातवीं जिसकी 33 सागर की स्थिति। एक सागरों को मैं 10 करोड़ पुण्यों पर, एक पलुपम ना असिंग भाग में असिंग अभिज वर्ष, ये थी नरक में अनंत बैर गई
એમાં કોઈ પ્રાણી પૂર્વના સુનાતા એ યાદ નહીં કિયા હતા ત્યાં. અરે પ્રભુ તું શુદ્ધ ચૈતન્ય ગમે ને ભગવાન બહે ને આ તેરી શક્તિ ને તેરા સામર્થ્ય ને તેરા સ્વભાવ તો પ્રભુ અતિન્દ્રિય આનંદ સ્વરૂપ હે. તેરા આનંદ ને માટે પરકી કોઈ અપેક્ષા નહીં. એસે અતિન્દ્રિય આનંદ સે ભરા ભરા તેરી ચીજ હૈ. એસા સંતો પાસે સુના થા રાજકુમાર આદિ હો નિર્ણય નહીં કિયા થા. और नरक आयुष बंद गई नरक में चले गए. आ ऐसी स्थिति में भी जेमू बिजली होती है ना तांबा का है ना नीचे उतर जाता है ना है क्या कहते हैं तार लुटाने आ जा मान तुम बचाओ मैं નીચે ઉતરી જાય હડપને. એસે ભગવાન આત્મા અપને પર્યાય નિર્મોહ છે અંદર મેં ઘૂસ જાતે. ઉસકો જો અતિન્દ્રિય આનંદ કા સ્વાદ આતા હૈ ઓર ઉસકો જો આત્મા કા જ્ઞાન હુઆ વો જ્ઞાન હૈ વો સાર. બાકી ચક્રવર્તી કા રાજવી અસાર મશાન ની ભૂમિકા જૈસી હૈ એસા સબ મશાન રાખે સુદૂર હૈ. એસી ચીજ કો યહાં સર્વજ્ઞ પરમાત્મા અપના પૂર્ણ જ્ઞાન ને પૂર્ણ આનંદ કો વેદતે હૈ. વાત તો સંકિતી કા પણ સંકિત હુઈ પીછે સ્વરૂપ મેં રમણતા કરતે આનંદ ઓ ચારિત્ર ક્રિયા કાંડા ચારિત્ર નહીં રતને તપને પુણ્ય એ અંતર મેં આનંદ સ્વરૂપ કા જો ભાન હુઆ એ આનંદ મેં રમણતા તરના રમના જમના. આ જમતે જમતે અંદર આ કેવળ નવ જાતા ઉસકો સર્વજ્ઞ સર્વજ્ઞ કી વાણી કેસી હૈ ઉસકા દુસરા સર્કલ મેં બાત હૈ. હજી તો સર્વજ્ઞ કી ખબર નહીં તો ઉસકી વાણી કી તો કા પતિ તો થા. સમજ મેં આયા. અરે દુખી પ્રાણી છે જો માણિકલાલભાઈ વિચાર્યા સાંભળવા છે સ્વાસ્થ્ય છે માણિકલાલભાઈ આયા નહીં ગરીબ ઉસકા બત્તી જન સબ સ્વાસ્થ્ય યુકિયા. હા શરીરની સ્થિતિ ક્યારે કેસે બગડે અને આત્મા કી સ્થિતિ ક્યારે સુધરે એ તો અપના નિજ કાળ કા પ્રભાવ હૈ. સમજ મેં આયા. એસે સર્વજ્ઞો સ્વભાવ કોઈ જગત મેં સાર હૈ ક્યુકિ શુદ્ધતા કા જ્ઞાન હુઆ હૈ અપના હો ત્રણકાળ કા જ્ઞાન હુઆ પણ અપના જ્ઞાન હુઆ એ માટે એ સાર ચીજ હૈ. દૂસરા કલશ મેં ઉસકી વાણી કો સાર કહેતે હવે વો તો ઉસકા સ્વભાવ કા. હવે વાણી તો પર હૈ જડ હૈ ઉસકો ભી યહાં વ્યવહાર સે નમસ્કાર કરતે હૈ. અર્થ અર્થ હૈ ને ખંડવા નહીં સર નિત્યમય પ્રકાશ સામ સદા પ્રકાશ પ્રકાશ કરો. હા જૈસે સર્વજ્ઞ પદ કાયમ રહો એસે ઉસકી વાણી ભી કાયમ રહો. આ ક્યોકે સર્વજ્ઞ વિના કા દુનિયા હોતી નહીં કભી. તીન કાળ મેં તીન કાળ કે જાનને વાલે કા કભી વિરહ હૈ નહીં. તીન કાળ કા
भाव जगत में तीन काल है, तो तीन काल का जानने वाला का जगत में कभी विरह नहीं। अनादि से तीन काल का अनादि तीन काल है, अनादि से तीन काल के जानने वाला सर्वज्ञ भी अनादि से है। समझ में आया? तो आए तो कहते हैं कि उसकी वाणी सर्वज्ञ परमेश्वर जिनेश्वर देव। असंख्य प्रदेश है ज्या केवल ज्ञान, सर्व प्रदेश खिल गया अंदर से। वो परमेश्वर की वाणी जिनेश्वर की नित्यम में प्रकाश हो, सदा काल प्रभु आपकी वाणी निकलो। वाह वाह, पुनी जी सर्वज्ञ भगवान तो होता ही है सदा, तो प्रभु तुम्हारी ओम ध्वनि छूटती है उसकी। परमात्मा सर्वज्ञ जिनेश्वर देव सर्वज्ञ परमेश्वर जब पर्याय में प्राप्त होते हैं तो उसकी ओम ध्वनि निकलती है। मुख ओंकार ध्वनि सुनी अर्थ गंधर्व विचारे, बनारस दास वाच्य। मुख ओंकार ध्वनि सुनी अर्थ गंधर्व विचारे, त्रिलोकनाथ सर्वज्ञ देव वर्तमान महाविधि मां विराजते हैं श्रीमन्न प्रभु। ऐसा अनंत तीर्थंकर हो गए, अनंत होने वाला है। ये तीर्थंकर की वाणी ओम निकलती है, मुख ओम ध्वनि सुनी अर्थ गणधर विचारे। त्रिलोकनाथ ने मुख मानती ओम ध्वनि निकलती है, ऐसी भाषा तीर्थंकर की नहीं होती, क्योंकि तो विद्राग हुआ या राग है तो भाषा भेद वाली निकलती है। भगवान सर्वज्ञ विद्राग हुआ है तो अभेद वाणी ओम ऐसा भेद एक अर्थ निकलती है सारा शरीर में से। ओ मुख से ओम ध्वनि सुनी गंधर अर्थ विचारे, संतो चार ज्ञान ना धनी संत मुनियो है, ये भगवान की वाणी का अर्थ विचार करके शास्त्र रचना करते हैं। समझ में आया? ओमकार ध्वनि श्रुति अर्थ गंधर विचारे, दासु सुनकर आगे बढ़े और भविजी संशय निवारे। भगवान की वाणी सुनकर लायक प्राणी संशय को निवारते हैं। नारायण जी वहां तो आई है भगवान, आगे दुनिया जी फेरे मिलता है बात करते। प्रकाश करो टीका कर पुरस्कार कहते हैं अमरचंद्राचार्य मुनि संत भाव लेंगे आनंद की हिम्मत में आनंद रमते आनंद अतीन्द्रिय आनंद में हो। अतीन्द्रिय आनंद में तर बोल रहे प्रचुर आनंद में रमते, वो कहते हैं भगवान की वाणी नित प्रकाश करो। जेम सर्वज्ञपणु कायम रहो ऐसे वाणी भी कायम रहो। इतना कहकर नमस्कार किया है, इतना कहकर नमस्कार किया एकाल वो नमस्कार है, उसका आदर किया। फूलचंद जी दरेक ओलामा थी बहुत सारू कह कहू भाई लखाण पहला दरेक कथा बहुत सारू कह सार सार काटी मार मूक्यू छू। सुनो आत्मा पहला मन बीजा मन तीजा मन पहला लखाण है। शुरुआत में
નિંદ મે ઇતના કહ કર નમસ્કાર ક્યા કોણ વાણી કૈસી હૈ અનેકાંત મારી મૂર્તિ ન એકાંત અનેકાંત એક પક્ષી બાત નહીં વાણી મે અનંત અનંત જો ધર્મ આત્મા કા જડ કા આદિ હોતા હૈ એ સબ કી અનેકાંતપણા જો હૈ એક દ્રવ્ય દૂસરા દ્રવ્યપણે નહીં એક ગુણ દૂસરા ગુણપણે નહીં એક પર્યાય દૂસરી પર્યાયપણે નહીં અને અપને સે હે પર સે નહીં એસા અનેકાંત જો સ્વભાવ વસ્તુ કા હૈ એ અનેકાંત વાણી મે એસી બાત આતી હૈ ન એકાંત નિકાંત અનેકાંત અર્થાં સાધવાદ ઉસમય વહી હૈ સ્વરૂપ જિસકા ભગવાન કી વાણી અનેકાંતમય સ્વરૂપ હૈ સ્વપણે હૈ પરપણે નહીં એ અનેકાંત અથવા અભેદપણે દર્શન દિશે અદ્રવ અદ્રવ ને ગુણ હૈ इसमें सत्ता है ये अभेद है ये अपेक्षित अने सत्ता भेद है ये दूसरी अपेक्षा है उसका नाम अनेकांत ये कह गया अभी अनेकांत स्वरूप जिसका ऐसी है सर्वज्ञ की वाणी त्रिलोकनाथ जिनेश्वर देव वर्तमान में तो भरत क्षेत्र में नहीं महाविद्य में परमात्मा विराट हैं सिमंदर प्रभु तो उसकी वाणी अनेकांतमय निकलती है दीव धनी निकलती है गंधर्व सुनते हैं वाघ नाग आते हैं सुनने को शाम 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 कैसी है वाणी सगुण की इस अवसर पर आशंका उपजती है कि कोई वितर्क जानेगा कि अनेकांत तो संशय है कोई निर्णय तो आया नहीं ऐसा भी है न ऐसा भी है अपने से है पर से नहीं ऐसा आया निर्णय तो हुआ नहीं उसमें शंका कर कहते हैं अनेकांत तो संशय है संशय मिथ्या है उसकी प्रति अच्छा समाधान करना अनेकांत तो संशय को दूरीकरणशील है संशय को नाश करने वाला है समझ में आया या उसमें है ये आर्ग्यूमेंट है ना अमन बोले हमारे नमो केवल नमो केवल रूप भगवान मुख ओंकार ध्वनि सुनी अर्थ गंधर्व विचारे रची आज्ञम उपदेशे भविक जीव संशय निवारे संशय निवारण ही वाणी से अनेकांत संशय वायद नहीं अपने से है पर से नहीं ये संशय है संशय नहीं अनेकांत है अपने है पर से नहीं ये निर्धार निसंशय वाणी है उसकी कोई पन तत्व अपने से है पर से और एक गुण भी अपने से है पर से न एक पर्याय भी अपने से पर से ऐसा अनेकांत है ये अनेकांत ही संशय निवारक है समझ में आया हाँ उसमें आओ रची आज्ञम उपदेश भविक जीव संशय निवार है सो सचार शारदा पासो भक्ति उड़ान यानी भक्ति करिए न हूं आश्रम बना बना शिला क्या आ भक्ति सम संशय दूरीकरणशील है और वसु सर्व को साधनशील है दो बात सर्वज्ञ परमेश्वर की वाणी तो संशय का दूरीकरणशील दूर करने का उसका स्वभाव संशय का दूर करने का उसका शील नाम स्वभाव धन भाई जने
વિતરાગની વાણી સમોષણમાં મળે, સાંભળવા સાક્ષાત પરમાત્મા ભરત ક્ષેત્રમાં તો હીરો પડ્યા ભગવાનના, એમ કેવો જ્ઞાન રહ્યા નહીં. વાણી રહી ગઈ સર્વજ્ઞ ભગવાન થી, વાણી જો હે એ રહી વાણી, એ વાણી સંશય કો દૂરીકરણ શીલ, શીલ ના સ્વભાવ. વાણી મેં એસી તાકાત હૈ કે સુનને વાલે કા સંશય દૂરીકરણ શીલ, સંદેહ નો નાશ કરવા વાળા સ્વભાવ કા હૈ. મનુષ્ય વાણી સુની ને એ વાત લેવાય નહીં, એ તો વાણી સુને ને એનો સંશય નિરાકરણશીલ થાય, દૂરીકરણશીલ થાય. સમજાયા? જો વસ્તુ કો સ્વરૂપ સાધનશીલ હૈ, સંશય ના દૂરીકરણ નાશ કરવાના ઉસકા સ્વભાવ હૈ, ઓર વસ્તુના સ્વરૂપને પ્રકાશનારી છે, સાધનરૂપ છે. આત્મા આપના આનંદ સે હૈ, એ દુઃખ સે નહીં. જ્ઞાન સે હૈ, એ અજ્ઞાન જડ સે નહીં. એસી સાધન કરને વાલી ચીજ વિતરા કી વાણી હૈ. અરે વિતરાગ સર્વજ્ઞ ક્યાં કહેતે હૈ એની ખબર ન મળે, વાણીમાં ક્યાં આયા એની ખબર નહીં. હવે એનું વિવરણ આવશે, એના ઉપર પૂજ્ય ગુરુદેવે જે વિસ્તાર કર્યો છે એ બધું આપણે આવતા સ્વાધ્યાયમાં લઈશું. આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ.